विद्यार्थी मित्रों, हवे आज आपणे नामाना मूळ तत्वों विषयनी अंदर भाग बे जेमनू चेप्टर नंबर एक शेर मूड़ीना हिसाबों जेमना माटे थियरीनी अंदर आगळ वधशुं। जेमना आगळना विडियोनी अंदर आपणे शेर एटले शुं, शेर मूड़ी एटले शुं, शेर होल्डरो एटले शुं, त्यारबाद कंपनीना प्रकारों, शेरना प्रकारों, शेर मूड़ीनु वर्गीकरण, आ टॉपिक विषे आपणे चर्चा करेली हती। जेमा इक्विटी शेरना नीति नियमों, एमनी सत्ताओ, इक्विटी शेर होल्डरो जे कंपनी माटे शू कहेवाय ते तमाम बाबतो विषे आपणे ख्याल मेळवेलो हतो। हवे जेमनी अंदर आपणे आगळ वधी शेरनो, शेर मूड़ी अने शेर होल्डर एमनो अर्थ टूंकमां अत्यारे कही दऊं छूं के कंपनी जे रकम जाहिर जनता पासेथी एकत्र करवानी होय, जे शेर द्वारा एकत्र करवानी होय एने शेर मूड़ी कहेवाय। ए रकमने नाना नाना कटकाओमां विभाजित करे तो ए नानामां नानो जे भाग बने छे तेने शेर कहेवाय। अने ए जे व्यक्तिओ जाहिर जनतामांथी एटले पब्लिकमांथी खरीदे छे एमने शेर होल्डर कहेवाय। હવેનો આપણો અત્યારનો ટોપિક છે કે ઇક્વિટી શેર બહાર પાડવા માટેની વિગતો। પહેલો જ પોઈન્ટ આપ્યો છે કે ભારતમાં હાલમાં શેર બજારનું નિયંત્રણ કરતી, એટલે કે આ શેરની જે ખરીદી અને વેચાણ કરવામાં આવે છે એમનું નિયંત્રણ કરતી સંસ્થા સેબી, SEBI, જેમનું પૂરું નામ છે સિક્યુરિટીઝ, SECURITIES, એન્ડ એક્સચેન્જ, EXCHANGE, બોર્ડ, BORD ઓફ ઇન્ડિયા। આ સેબીનું પૂરું નામ છે સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા। આ એક વાક્યના પ્રશ્નમાં કે વિકલ્પની અંદર પણ પૂછાઈ શકાય, જોકે આ પોઈન્ટની અંદર તમામ પોઈન્ટ એવા જ છે કે જે એક વાક્યમાં કે વિકલ્પની અંદર પૂછી શકાય અને અમુક પોઈન્ટ આપણને દાખલો ગણવા માટે કામ લાગે એના માટેના પણ છે। ચાલો બીજો પોઈન્ટ કે ભારત સરકારે કેપિટલ ઇસ્યુ એક્ટ, આ કંપની ધારો છે, નિયમ છે, 1947 રદ કરી 1991માં સેબીની સ્થાપના કરી। એટલે કહેવાનો મતલબ કે જ્યારે સેબીની સ્થાપના થયેલ નથી ત્યારે અગાઉ શેર બજારનું નિયંત્રણ ભારત સરકાર કેપિટલ ઇસ્યુ એક્ટ 1947 મુજબ કરતી, ત્યારબાદ હવે 1991માં સેબીની સ્થાપના છે એ કરવામાં આવી। શેર ખરીદી વખતે શેર અરજીનું ફોર્મ તથા જરૂરી રકમનો ચેક કે ડ્રાફ્ટ કંપની દ્વારા નક્કી કરેલ શિડ્યુલ્ડ બેંકમાં, અહીંયા શબ્દ લખેલો છે શિડ્યુલ્ડ બેંકમાં ભરવાનું રહે છે। શિડ્યુલ્ડ બેંક એટલે કંપની જે તેમના શેર બજારના વ્યવહારો કરવા માટે જે બેંક નક્કી કરે તે શિડ્યુલ્ડ બેંક તરીકે કંપની માટેની ઓળખાય। તો જે કોઈ પણ વ્યક્તિ શેરની ખરીદી કરવા માગતા હોય તો એમની અરજીનું ફોર્મ અને જરૂરી રકમનો ચેક કે ડ્રાફ્ટ શિડ્યુલ્ડ બેંકમાં ભરવાનું રહે છે। ત્યારબાદ કંપની ધારા 2013ની કલમ 39 મુજબ શેર અરજીની રકમ દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% હોવી જોઈએ। ચાલો ફરીથી સમજો કે કંપની ધારા 2013ની કલમ 39 મુજબ શેર અરજીની રકમ દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% હોવી જોઈએ। પહેલાં તો અહીંયા શબ્દ આવ્યો છે દાર્શનિક કિંમત। દાર્શનિક કિંમત એટલે એનો મતલબ મૂળ કિંમત, જે આપણે ઉદાહરણની અંદર સમજેલા હતા કે 1 લાખ રૂપિયાની મૂડી જો શેર દ્વારા એકત્ર કરવાની હોય તો એને શેર મૂડી કહેવાય। જો એમને 100 સોના નાના કટકામાં વિભાજિત કરે તો એના 1000 કટકા બને તો એ 1000 કટકા છે એ કુલ શેરની સંખ્યા, અને 1 શેરનો ભાવ 100 રૂપિયા ગણાય તો એ જે 100 રૂપિયા છે એ શેરની મૂળ કિંમત અથવા દાર્શનિક કિંમત કહેવાય। તો અત્યારે પ્રશ્ન હતો કે અરજીની રકમ વખતે દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% હોવી જોઈએ। હવે અરજી એ અલગ અલગ વખતની
प्रक्रिया है जे मैं तमने आगळना विडियो में समझावेली हती कि कोईपण कंपनी शेरनी रकम एकज साथे एकज वक्त में मंगावती नथी, जेना त्रण चार विभागों पाड़े छे, जेमां अरजी वक्त आवे, एक विभाग मंजूरी वक्त माटेनो आवे, पछीना विभागो छे ई हप्ताओ माटेना आवे। एमां एक हप्तो राखे तो एने खाली छेल्लो हप्तो कही शकाय, बे राखे तो पहेलाने प्रथम हप्तो, बीजाने बीजो हप्तो अथवा छेल्लो हप्तो कही शकाय। आ प्रमाणे एक कंपनी ऊपर आधार राखे तो अलग अलग वक्तोमां रकम मंगावे छे, एमां पहेली ज शेर खरीदीनी प्रक्रिया थाय अरजी वक्तमां। तो अहींया पॉइंट छे अरजी माटेनो आपेलो हतो। हवे बीजो त्यार पछीनो पॉइंट कीधो आपणने के ज्यारे सेबीना प्रवर्तमान नियम मुजब अरजी करनारे अरजी साथे शेरनी बहार पाड़ेल किंमतना 25% ओछी रकम चूकवी शकशे नहीं। आ नियम कलम 39 मुजबनो जे जूनो हतो, हवे हालना नियम मुजब कहेवाय एवुं मांगे छे के हालना सेबीना नियम मुजब अरजी वक्ते जो कोई व्यक्तिए शेर खरीदवा होय तो जे 5% नियम हतो एना बदले हवे थई गया छे 25%। एटले हालना नियम मुजब अरजी साथे शेरनी बहार पाड़ेल किंमतना 25% ओछी रकम चूकवी शकाशे नहीं। आ एमना माटेनो पॉइंट हतो। दाखला तरीके हूँ तमने अत्यारे उदाहरणनी अंदर समझाऊँ के मानी लियो एक शेरनी किंमत राखवामां आवी होय 100 रुपया, तो अरजी वक्ते ओछामां ओछा 25 रुपया फरजियात खरीदनारे आपवा पड़शे। आ हालनो नियम छे, जूनो नियम 5% हतो। ए मुजब जोवा जाए तो एक शेरनी किंमत जो 100 रुपया होय तो एमने 5 रुपया अरजी वक्ते फरजियात आपवा पड़े। पण आ नियम अत्यारे रद्द छे, हालना नियम मुजब 25 रुपया अरजी वक्तना फरजियात चूकवाना थाय। त्यारबाद के जे शेर अरजदारोना कंपनीए शेर मंजूर कर्या होय तेमने कंपनी द्वारा मंजूरी पत्र मोकलवामां आवे छे, अने जे शेर अरजदारोना शेर कंपनीए मंजूर कर्या नथी तेमने कंपनी द्वारा क्षमा पत्र मोकलवामां आवे छे। अने साथे अरजीनी रकम परत कराय छे। तो हवे एमना माटेनी मुद्दो छे के जे शेर अरजदारोना कंपनीए शेर मंजूर कर्या छे एटले कंपनी जे व्यक्तिने वेचवा मागे छे तेमने कंपनी द्वारा मंजूरी पत्र मोकलवामां आवे छे। एटले के तमारा शेर अमे तमारी अरजी अमे शेर माटेनी स्वीकारेली छे अने अमारी कंपनीना शेर तमने आपशो, आ मंजूरी पत्र मोकलवामां आवे छे। अने जे शेर अरजदारोना शेर कंपनीए मंजूर कर्या नथी एटले के जे व्यक्तिओ अरजी करी छे पण कंपनी एने आपवानी नथी तेवी व्यक्तिओने कंपनी द्वारा क्षमा पत्र एटले माफी पत्र मोकलवामां आवे छे अने साथे अरजीनी रकम परत कराय छे। केम के जे कोई पण पब्लिकमांथी व्यक्ति खरीदवा मांगती होय त्यारे एमने अरजी साथे एमनी रकम पण मोकलेली हशे, तो हवे जो एमने शेर मळवापात्र न होय तो ए अरजीनी रकम पण परत करवामां आवे छे। चलो ત્યારબાદ આગળ વધી હવે કે જો કંપનીને શેર અરજી વખતે તેમણે બહાર પાડેલા શેર કરતાં વધુ અરજીઓ મળે તો તેને શેરનું વધુ ભરણું કહે છે। ત્યાર પછીનો પોઈન્ટ, જો કંપનીને શેર અરજી વખતે તેમણે બહાર પાડેલા શેર કરતાં ઓછા શેરની અરજીઓ મળે તો તેને શેરનું ઓછું ભરણું કહે છે। સમજી આપણે એમને ઉદાહરણની અંદર કે વધુ ભરણું અને ઓછું ભરણું એટલે શું। દાખલા તરીકે ABC નામની કોઈ કંપની હોય જે કંપનીએ 4000 શેર બહાર પાડેલા છે, 4000 શેર બહાર પાડેલા છે,
तो हवे ए जे कोईपण ने वेची सकशे तो मात्र 4000 सुधीना शेर वेची सकशे, केम के बहार पाड़ेल शेर करता वधु शेर वेची सकाय नहीं। कहेवानो मतलब के कंपनीए बहार पाड़ा छे 4000 अने वेचे 5000, तो एवुं शक्य नथी। तो हवे एबीसी नामनी कंपनीए जो 4000 शेर बहार पाड़ेला छे अने जाहिर जनतामांथी अरजीओ मंगावी के जेमने अमारा शेर खरीदवा होय ते अरजी करे। हवे पॉइंट ए छे के 4000 शेरनी सामे मानी लियो एमने 5500 शेर खरीदवा माटेनी अरजी मळी, शेर खरीदवा माटेनी अरजी मळी। तो कहेवानो मतलब के शेर छे 4000, अरजी मळी छे 5500, तो 1500 अरजी वधु मळेल छे। तो आ जो वधु अरजी मळेल होय तो एमने शेरनू वधु भरणू कहेवाय, जे आपणो पॉइंट हतो કે શેરનું વધુ ભરણું કહે છે। હવે ઓછું ભરણું એટલે શું? તો આના જ ઉદાહરણમાં સમજી કે કંપનીએ 4000 શેર બહાર પાડેલા હોય અને 4000ની સામે જો એમને જાહેર જનતામાંથી શેર ખરીદવા માટેની અરજીઓ માત્ર 3000 જ મળે, કંપનીએ બહાર પાડ્યા છે 4000 પણ પબ્લિકમાંથી ખરીદવા માટેની અરજીઓ 3000 જ મળે છે, એટલે કહેવાનો મતલબ કે ખરીદવાવાળી પબ્લિક માત્ર 3000 શેર જ છે, તો અહીંયા 1000 શેરની અરજી ઓછી મળી છે। તો ઓછી મળી ત્યારે એને કહેવાય શેરનું ઓછું ભરણું। કહેવાનો મતલબ કે આ વધુ ભરણું અને ઓછું ભરણું બે બહાર પાડેલ શેર ઉપરથી નક્કી થાય। જો બહાર પાડેલ શેર કરતાં વધુ અરજી મળે તો વધુ ભરણું કહેવાય, અને જો ઓછી અરજી મળે તો એમનું ઓછું ભરણું કહેવાય। ત્યારબાદ આગળ આપણને હજી આ પોઈન્ટ આપ્યો છે કે કંપનીએ બહાર પાડેલા શેરના કુલ રકમના ઓછામાં ઓછા 90% રકમ ભરાયેલી હોવી જોઈએ। આ પોઈન્ટ સમજો ખાસ, કે કંપનીએ બહાર પાડેલા શેરના કુલ રકમના ઓછામાં ઓછા 90% રકમ ભરાયેલી હોવી જોઈએ। એટલે કહેવાનો મતલબ કે જેટલા શેર એમને બહાર પાડેલા છે એમાં એમની 90% અરજીઓ ફરજિયાત આવવી જોઈએ। દાખલા તરીકે અત્યાર મુજબનો આપણે હિસાબ કરી તો આપણે 4000 શેરની અરજીઓ માટેનો હિસાબ કરેલો હતો કે 4000 શેર એને ગુણ્યા 90%, તો એમને 3600 શેર ફરજિયાત વેચાવા જોઈએ, એટલાની અરજી મળવી જોઈએ। જો ન મળે તો શું કરવું? તો હવે એના માટેનો પોઈન્ટ નીચેનો છે। જો કંપનીને 90% શેરની અરજીઓ ન મળે તો કંપની કોઈ પણના શેર મંજૂર કરી શકશે નહીં, એટલે કે જેટલા વ્યક્તિઓએ અરજી કરી છે એમના પણ શેર મંજૂર નહીં કરી શકે। ફરજિયાત પહેલાં 90% શેર ખરીદવા માટેની અરજીઓ કંપની પાસે આવવી પડે, આમાં એવું ન કરી શકે। જો દાખલા તરીકે કે શેર બહાર પાડ્યા, 50% અરજી આવી, ચાલો 50%વાળાને દઈ દો, ત્યારબાદ વરી પાછી બીજી 20% અરજી આવી, તો કુલ થયા 70% અરજીઓ, તો આલો 20%વાળાને દઈ દો, વરી પાછી બીજી 10% અરજીઓ આવી તો હવે એને દઈ દો, આવી રીતે કુલ 90% થાય। એ પ્રમાણે નહીં કે એક જ વખતમાં શેર બહાર પડ્યા તો એમના ફરજિયાત 90% અરજીઓ એક સાથે જ આપણને મળવી જોઈએ, તો જ એ શેર વેચી શકાય, નહીંતર વેચી શકાય નહીં। જો કંપનીને 90% શેરની અરજીઓ ન મળે તો કંપની કોઈ પણના શેર મંજૂર કરી શકશે નહીં, અને અરજી વખતની રકમ અરજી કરનારાઓને 15 દિવસમાં પરત કરવી, કેમ કે હવે કંપની વેચી નહીં શકે, તો જેટલા ઓછા વ્યક્તિઓએ અરજી કરેલી હતી તો તે તમામ વ્યક્તિઓની અરજી અને એમની રકમ પરત કરવી, એ પણ 15 દિવસમાં। જો 15 દિવસથી મોડું થાય તો જેટલા દિવસ વધુ થશે તેમના માટે કંપનીએ જે વ્યક્તિને પરત કરવાના હતા એમને વાર્ષિક 15% વ્યાજ ચૂકવવાનું રહેશે। તો આ અરજી માટેનો પોઈન્ટ હતો। હવે ત્યારબાદ કંપની જ્યારે શેરની દાસની કિંમતે જ શેર બહાર પાડે તો તેને મૂળ કિંમતે શેર બહાર પાડેલ કહેવાય। જો કંપની શેરની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે શેર બહાર પાડે તો તેને શેર પ્રીમિયમથી બહાર પાડેલ કહેવાય, અને જ્યારે કંપની શેરની મૂળ કિંમત કરતાં ઓછી કિંમતે શેર બહાર પાડે તો ત્યારે શેર વટાવે બહાર પાડેલા કહેવાય। હવે એમના માટે પાછું ઉદાહરણ આપીને હું તમને અહીંયા સમજાવું છું કે માની લ્યો
एक लाख रुपयानी रकम शेर मूड़ी है एटले कि जे शेर द्वारा एकत्र करवानी छे एमना सौ सौ रुपयाना एक हज़ार नाना नाना कटका करेला छे तो आ एक हज़ार ई शेरनी संख्या थई अने जे सौ रुपयानो एक कटको राख्यो छे ई शेरनी मूळ किंमत कहेवाय अथवा तो दार्शनिक किंमत कहेवाय। चलो आ सौ रुपया जे मूळ किंमत पण कही शकाय अने दार्शनिक किंमत पण कही शकाय। तो हवे अत्यारे आपणो पॉइंट हतो કે જે શેર દ્વારા મૂડી એકત્ર કરવાની છે શેર જો મૂળ કિંમતે જ બહાર પાડવામાં આવે એટલે કે સો રૂપિયા લેખે જ જો જાહેર જનતાને કે પબ્લિકને વેચવામાં આવે તો એ શેર મૂળ કિંમતે બહાર પાડેલા કહેવાય। હવે કદાચ માની લ્યો કે કંપની એવું પણ કરી શકે કે સોના બદલે તે એકસો વીસ રૂપિયામાં વેચશે, ખરેખર સોની શેરની કિંમત સો હતી પણ વેચશે એકસો વીસમાં તો અહીંયા વીસ રૂપિયા વધારે લીધેલ છે તો આ જે વીસ રૂપિયા વધારે લીધેલા હોય તો ત્યારે કહેવાય શેર પ્રીમિયમે બહાર પડેલા છે, કેમ કે જેટલું વધારે લીધું એને કહેવાય શેર પ્રીમિયમ। તો અહીંયા એકસો વીસમાંથી વીસ રૂપિયા શેર પ્રીમિયમના થાય અને સો રૂપિયા શેરની મૂળ કિંમતના થાય। હવે એવો ને એવો પાછો એનો વિરુદ્ધનો પોઈન્ટ હતો કે જો શેર મૂળ કિંમત કરતાં ઓછી કિંમતે બહાર પાડે તો તેને વટાવે બહાર પાડેલું હોય, દાખલા તરીકે સો રૂપિયાનો જ શેર છે અને કંપની તે નેવ રૂપિયામાં જાહેર જનતાને કે પબ્લિકને આપે, શેરની ખરેખર મૂળ કિંમત કેટલી છે સો પણ આપે છે કેટલામાં નેવમાં, તો અહીંયા દસ રૂપિયા ઓછા લઈએ છે તો જે ઓછા લીધેલા હોય એને કહેવાય વટાવ। તો આવી રીતે જો નેવું રૂપિયામાં શેર બહાર પાડવામાં આવે તો એને કહેવાય કંપનીએ શેર વટાવે બહાર પાડેલા છે, તો જેમાં દસ રૂપિયા વટાવ ગણાયેલો હશે। ત્યારબાદ આગળ છેલ્લો પોઈન્ટ, કંપની દ્વારા 2013ની કલમ 53 મુજબ કોઈપણ કંપની વટાવથી શેર બહાર પાડી શકશે નહીં। હમણાં આપણે છેલ્લો પોઈન્ટ જોયો કે શેર સો રૂપિયાનો શેર નેવું રૂપિયામાં આપ્યો એટલે દસ રૂપિયા એમને ઓછા લીધા, તો હાલના 2013ના કલમ 53 મુજબ કોઈપણ કંપની વટાવથી શેર બહાર પાડી શકશે નહીં, પરંતુ જો કંપનીને તેમના કર્મચારીઓને કે તેમના ડિરેક્ટરોને તેમના કામના બદલામાં આપવાના સ્વેટ ઇક્વિટી શેર આપવામાં આવતા સ્વેટ ઇક્વિટી શેર માટે કંપની દ્વારા 2013ની કલમ 54 મુજબ વટાવથી શેર આપી શકશે। જેમનો કહેવાનો મતલબ હતો કે કંપની દ્વારા 2013ની કલમ 53 મુજબ કોઈપણ કંપની વટાવથી શેર બહાર પાડી શકશે જ નહીં, એટલે કોઈપણ કંપનીને વટાવથી જાહેર જનતા માટે શેર બહાર પાડવા ઉપર પ્રતિબંધ છે, પણ એક વસ્તુની છૂટ છે કે પરંતુ જો કંપનીને તેમના કર્મચારીઓને કે તેમના ડિરેક્ટરોને તેમના કામના બદલામાં આપવામાં આવતા સ્વેટ ઇક્વિટી શેર, સ્વેટ લખેલું છે સ અડધો અને એમને વ જોડેલો સ્વેટ ઇક્વિટી શેર માટે કંપની દ્વારા 2013ની કલમ 54 મુજબ વટાવથી શેર આપી શકશે। એટલે કહેવાનો મતલબ કે બહારની પબ્લિક માટે વટાવથી શેર આપવા ઉપર પ્રતિબંધ છે, પરંતુ કંપનીની અંદર તેમના પોતાના જ ડિરેક્ટરો કે પોતાના જ કર્મચારીઓને કામના બદલામાં આપવામાં આવતા જે સ્વેટ ઇક્વિટી શેર આ નામ છે કે જે કામના બદલામાં આપવામાં આવે છે તે શેર સ્વેટ ઇક્વિટી શેર માટે કંપની દ્વારા 2013ની કલમ 54 મુજબ વટાવથી શેર આપી શકશે। આ એક અલગ જોગવાઈ છે કંપની દ્વારા 2013ની કલમ 54 મુજબ, પહેલાં કલમ 53 મુજબ તો સાવ પ્રતિબંધ છે પણ કલમ 54માં થોડીક છૂટ આપી કે કંપનીની અંદર જ તેમના જ કર્મચારીઓને સ્વેટ ઇક્વિટી શેર જે આપવામાં આવે તે વટાવથી આપી શકશે। ચાલો હવે ત્યાર પછીનો ખાસ અગત્યનો પોઈન્ટ આપણા માટેનો કે આમ નોંધ, જે આ ચેપ્ટરની અંદર
आठ मार्कनो दाखलो पूछाय छे, ई शेरनी आमनोंध माटेनो पूछाय छे। तो हवे जेमानी अलग अलग वखतोनी आमनोंध अत्यारे आपणे समजशुं, जेमानो पहेलो वखत छे के अरजी वखते हमेशा आपणे आमनोंध बनाववामां क्रम पण आ ज रीते राखवानो थशे। अरजी वखतनी टोटल त्रण आमनोंध बने, एक शेर अरजीनी रकम पहेला मळे, पछी जो वधारे अरजीओ मळी होय तो एमने परत कर देवानी, अने बाकीनी अरजीओ जेटली छे एमने शेर मूड़ी खाते लई जवानी, एटले के एमने पोताना शेर आपवाना। तो आ प्रमाणेनी त्रण आमनोंध बने छे। तो जेमानी पहेली आमनोंध छे कि शेर अरजीनी रकम मळे त्यारे। हवे जो मित्रों, एक वात करी दऊं कि शेरना कोईपण व्यवहार केस एटले रोकड़मां होता नथी, जे हमेशा बैंक थ्रू वहीवट थतो होय छे। तो हवे शेर अरजीनी रकम मळे तो आपणे कंपनी दृष्टिए आपणे विचारवानुं छे कि कंपनीमां जो शेर अरजीनी रकम आवे तो कंपनी वती बैंक लेनार होय एटले बैंक खाते उधार, अने शेर अरजीनी आवक थई एटले शेर अरजी खाते जमा। वधारानी शेर अरजीनी रकम परत थाय त्यारे तो जे अरजी वधारे मळेल छे एटले शेर अरजी खाते उधार, अने बैंक आपनार थाय एटले ते बैंक खाते जमा। हवे जेटलू मळ्युं एमांथी वधारानुं परत करी दीधुं, हवे जे वधुं छे एने आपणे आपणी शेर मूड़ी गणवानी थाय। तो हवे एना माटेनी आम नोंध के बाकी रहती शेर अरजीनी रकम શેર મૂડી ખાતે લઈ જાય ત્યારે, તો જેની આમ નોંધ બને શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા। તો આ એમના માટેની ત્રણ અરજી વખતની આમ નોંધ। હવે ત્યારબાદ આવશે શેર મંજૂરી વખતે, તો હવે એમની અંદર બે જ આમ નોંધ બનશે, કેમ કે એમાં કોઈ વધારાની અરજીઓ પરત કરવાની હોતી નથી। માત્ર અરજી વખતની પ્રોસેસ અને બાકીના વખતોની પ્રોસેસ અલગ છે, કેમ કે અરજી વખતની પ્રોસેસ એ શેર ખરીદવા માટેની પ્રક્રિયાની સાથે સંબંધ રાખે છે, એટલે એની ત્રણ આમનોંધ અલગ હતી। હવે પછીના કોઈ પણ વખતની આમનોંધ આવશે એમાં એક જ પ્રોસેસ હશે, સૌ પ્રથમ મંગાવવાના અને જે મંગાવ્યા એ પછી આપણને મળે। તો હવે શેર મંજૂરીની રકમ મંગાવવામાં આવે ત્યારે, તો જેના માટેની આમનોંધ થાય કે શેર મંજૂરી ખાતે ઉધાર, એટલે મંજૂરીની રકમ મંગાવી છે તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા। ત્યારબાદ હવે તે રકમ આપણને મળે, એટલે કે શેર મંજૂરીની રકમ મળે ત્યારે, તો મળે એટલે બેંક લેનાર થાય, બેંક ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે જમા। હવે ત્યારબાદ આવે છે શેર હપ્તા વખતે। મેં અત્યારે માત્ર અહીંયા પ્રથમ હપ્તા વખતે એવું નામ આપેલું છે, જો કદાચ બીજો હપ્તો હોય તો એનું નામ અહીંયા પ્રથમની જગ્યાએ બીજા હપ્તા વખતે લખાય, જો ત્રીજો કે છેલ્લો હપ્તો એવો શબ્દ નામ આપ્યું હોય તો અહીંયા પ્રથમની જગ્યાએ બીજો અથવા છેલ્લો હપ્તો એવું નામ લખાય। તો હવે એમાં પણ એ જ પ્રોસેસ, પહેલાં મંગાવવામાં આવે અને ત્યારબાદ મળે। તો હવે પ્રથમ હપ્તાની રકમ મંગાવી છે એટલે શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા। શેર પ્રથમ હપ્તાની રકમ મળે ત્યારે તો બેંક ખાતે ઉધાર, તે શેર પ્રથમ હપ્તા ખાતે જમા। જો કોઈ પણ વખતની રકમ જ્યારે મળશે ત્યારે હંમેશા બેંક ઉધાર હશે અને જે વખત હોય તેના માટે જમા। અહીંયા પ્રથમ હપ્તાની હતી એટલે પ્રથમ હપ્તા ખાતે જમા, અહીંયા મંજૂરીની હતી એટલે મંજૂરી ખાતે જમા, અને અરજી વખતની રકમ મળે એ ક્રમમાં પહેલી છે તો એની અંદર બેંક ઉધાર છે અને અરજી ખાતે જમા। આ પ્રમાણે ટોટલ છે બધી આમનોંધ આપણે તૈયાર કરવાની થાય। હવે આમાં માત્ર અરજી વખતની ત્રણ આમનોંધ જ અહીંયા અલગ છે, એક પહેલી, બીજી અને ત્રીજી, બાકી મંજૂરી વખતની પછી આવે પ્રથમ હપ્તા વખતની, હજી કદાચ બીજો હપ્તો આવતો હોય તો એ તમામની આમનોંધ સેમ આવશે, સેમ એટલે સરખી। કહેવાનો મતલબ કે મંજૂરી વખત છે તો એમાં પહેલાં મંગાવ્યા તો પ્રથમ હપ્તામાં પહેલાં મંગાવવાના જ હોય, પછી મંજૂરીમાં મળે છે તો પ્રથમ હપ્તામાં મળતા જ હોય, અને આમનોંધમાં માત્ર નામ બદલશે બાકી એમની આમનોંધ પણ સરખી જ હશે। અરજી પછી કોઈ પણ વખતની મંગાવવાની આમનોંધ ખાલી જગ્યા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, આ મંગાવવાની આમનોંધ છે। હવે એવી જ રીતે અરજી સિવાય કોઈ પણ વખતની પછીની રકમ મંગાવ્યા પછી મળે તો એના માટેની આમનોંધ એવી આવે કે પહેલાં બેંક હંમેશા ઉધાર થાય, એટલે બેંક ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ખાતે જમા।
तो आ प्रमाणे एमनी आमनोंद छे ए तैयार करवानी छे। तो हवे आमनोंद व्यवस्थित तैयार करी लेजो, आगळना नेक्स्ट टाइम ज्यारे आपणे विडियो उतारशुं त्यारे शेर मूडीना दाखलाओ माटेनी शरूआत करशुं।